ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्री कृष्ण चैतन्य देवम श्री राधा कृष्ण पादान सगण ललितान श्री विशाखान्वितान। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनीति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरुदेव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे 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 राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं ततो जयमुदीरयेत्। ततो जयमुदीरये। शृण्वतां स्वकथा कृष्ण पुण्यश्रवणकीर्तनः पुण्यश्रवणकीर्तनः हृदीयन्तस्तो ह्यभद्राणि हृद्यन्तश्चभद्राणि विधुनोति सुरीत्सिताम् विधुनोति सुरेत्सिताम्। नष्टप्रायेष्वभद्रेषु नष्टप्रायेष्वभद्रेषु यं भागवत सेवया भागवतसेवया भगवती उत्तम श्लोके भगवती श्लोके भक्तिर्भवति नैष्ठिकी। भक्तिर्भवति આટલું મોટું સોલાસ એટલે શું? આશ્વાસન. આટલું મોટું આશ્વાસન ક્યાં છે? બધું જ અભદ્ર દૂર થઈ જશે. કેટલા બધા પોટલા લઈને આવ્યા છીએ આપણે પૂર્વજન્મના. આ જન્મમાં પણ કેટલા બધા માર્યા છે અનેક પ્રકારના કર્મોના, સકામ કર્મો, વિકર્મો, બધા જ પોટલા, બધું જ અભદ્ર. કારણ કે દરેક પોટલું અભદ્ર છે. એવું નથી કે ખાલી પાપ જ અભદ્ર છે, પુણ્ય અભદ્ર નથી. એના માટે પણ આવવું પડે છે. બધું જ અભદ્ર છે, બધું જ નાશ પામે છે. શ્રી કૃષ્ણ ડાયરેક્ટ પોતાની પાસે બોલાવી લે છે, ડાયરેક્ટ શુદ્ધ પ્રેમ આપે છે. અને કેમ ના આપે? ભીષ્મ પિતામહ જેવા મહાન ભક્તની સ્તુતિ આપણે સાંભળવાનો, ગાવાનો, એને બોલવાનો, સમજવાનો પ્રયત્ન કરતા હોઈએ તો વાય હી વિલ નોટ ગીવ, રાઈટ? બટ વી હેવ ટુ ટ્રાય. આપણે આપણી સેવા કેવી હોવી જોઈએ? નિત્ય હોવી જોઈએ.
ભલે મન જે છે એ આપણું રીપુ પણ છે અને બંધુ પણ છે. રીપુ એટલે શત્રુ અને બંધુ એટલે મિત્ર અથવા ભાઈ, બરાબર. પણ ઇફ વી કન્ટિન્યુઅસલી કન્સિસ્ટન્ટલી ડિપ્લોય અવર માઇન્ડ, Krishna will definitely enlighten us with Krishna Prem, which is the goal of human life. And so we must try, everybody should try. Nityam Bhagavata Sevaya. We'll start with આપણે 34મો પૂરો કરી દીધો હતો, રાઈટ અમરીશ પ્રભુ? હા પ્રભુ, 35. ગુડ. ઘણા બધા લોકો જપામાં આજે જોયા હતા, અને પ્લીઝ ડુ કમ સિન્સિયરલી, રેગ્યુલરલી. એ જ તો મેઇન છે આપણા માટે. અર્લી મોર્નિંગ બ્રહ્મ મુહૂર્તના જે જપ છે એની ક્વોલિટી જે છે એની તુલના આપણે દિવસના જપ સાથે ક્યારેય ન કરી શકીએ. ઇટ ઇઝ મતલબ આસમાન જમીનનો ફરક. જ્યારે દુનિયા આપણી ઉપર કબજો જમાવવા માટે પ્રયત્ન કરતા હોય, એ કેવી રીતે? જાત જાતના કામ, તમારા કુટુંબના કામ, સમાજના કામ, ધંધાથી જે કંઈ પણ કામ હોય, રાઈટ? સો પ્લીઝ ડુ કમ અને ડુ ચેન્ટ એટેન્ટિવલી. વિડીયો ઓન રાખીને સરસ રીતે જપ થતા હોય, અને જરૂર ના હોય તો તમારે પેલું સ્ટેન્ડ લાવી શકાય. એક મોબાઈલ રાખવાનું સ્ટેન્ડ હોય, જો તમે મોબાઈલથી કરતા હો તો દેન વિડીયો કેન બી ઇન ફ્રન્ટ, અને that gives inspiration to all. એવું નથી કે ઇટ્સ ફોર યુ ઓનલી, બીજા બધાને પણ એનાથી પ્રેરણા મળે છે, રાઈટ? સો વી ઓલ મસ્ટ ડુ ધેટ. આજે અમરીશ પ્રભુ, જિગ્નેશ દરબાર પ્રભુ, પ્રકાશ પારેખ પ્રભુ, શોભા માતાજી, કલ્પના માતાજી, આરતી અગરા માતાજી, આઈ ડોન્ટ નો, જિગ્નેશ કોશિયા પ્રભુ આફ્ટર 6 o'clock, અને આઈ મીન whoever, જેમનો વિડીયો ઓન છે હું તો એમને ખાસ બોલું છું. આઈ ડોન્ટ ટેલ નેમ ઓફ અધર્સ. વિડીયો ઓફ મીન્સ સ્લીપિંગ, એવું? ઓકે, પ્લીઝ ટ્યુન અપ યોરસેલ્ફ. વી મસ્ટ ટ્યુન અપ. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ, 9મો અધ્યાય, શ્લોક નંબર 36. 35 પ્રભુજી. I'm sharing the screen. બધાનું સ્વાગત છે. યસ, ચારુલતા માતાજી, તમે બેસી ગયા? હવે ખાટલામાંથી બહાર આવી ગયા? અત્યાર સુધી તો બધાને લગભગ ટ્યુન જે છે એ એને કહેવાય આત્મસાત થઈ હશે. ના થઈ હોય તો પ્લીઝ ડુ ટ્રાય. એક જ ટ્યુન આપણે કરીએ છીએ ઘણા ટાઈમથી, એટલે એનું સરળ થઈ જવું જોઈએ. અને આપણે 3-4 ટ્યુન તો લિટરલી આપણી થઈ ગઈ છે, રાઈટ ને? જસ્ટ સપદી સખી વચો નિશમ્ય મધ્યે નિજ પરયોર બલયોરથમ નિવેશ્ય સપદી સખી વચો નિશામ્ય મધ્યે નિવેશ્ય હિતવતી પરસૈનિકાયુરક્ષણા યતવતી પાર્થ સખેરતીર્મમાસ્તુ.
हितवती परसैनिकायुरक्षा पार्थ सखेरतिर्ममास्तु सपदि सखी वचो निशम्य मध्ये निज परयोर्बलयोरथं निवेश्य सपदि सखिवचो निशम्यमादे परयोर्बलयोरथं निवेश्य स्थितवती परसैनिकायुरक्ष्णा ऋतवती पार्थ सखेरतिर्ममास्तु यतवती पार्थ सखेरतिर्ममास्तु more time. सपदि सखी वचो निशम्य मध्ये निज परयोर्बलयोरथं निवेश्य सपदि सखिवचो निशम्यमादे निज निवेश्य हितवती परसैनिकायुरक्ष्णा ऋतवती पार्थ सखेरतिर्ममास्तु हितवती परसैनिकायुरक्षा हितवती पार्थ सखेरतिर्ममास्तु Yes, over to Prabhuji's. सपदि सखी वचो निशम्य मध्ये निज परयो बलयो रथं निवेश्य सपदि सखिवचो निशम्यमादे निज परयोर्बलयोरथं निवेश्य स्थितवती परसैनिकायुरक्षा यतवती पार्थ सखेरतिर्ममास्तु स्थितवती परसैनिकायुरक्षा यतवती पार्थ सखेरतिर्ममास्तु सपदि सखिवचो निशम्य मध्ये निज परयोर्बलयोरथं निवेश्य सपदि सखिवचो निशम्यमादे निज परयोर्बलयोरथं हितवती परसैनिकायुरक्षणा हितवती पार्थ सखेरतिर्ममस्तु हितवती परसैनिकायुरक्षा पार्थ सखेरतिर्ममास्तु ભાવ સરસ છે. તમે જોયું કે પાર્થ સખીએ જે છે પાર્થના સખા એમાં મારી રતી જાય રતિર મમાસ્તુ. કેટલો ભાવ છે ભીષ્મ પિતામહનો. મૃત્યુ વખતે પણ આ જ ભાવ પાર્થ સખીમાં રતી જાય. આપણે એવો ભાવ મળે એવી આપણે કૃપા મળે એવી પ્રાર્થના કરવી જોઈએ કે તમારામાં મારી રતી જાય. પાર્થ સખે વિજય સખે. ચાલો ચાલો નેક્સ્ટ. सपदि सखिवचो निशम्य मध्ये निज परयो बलयो रथं निवेश्य सपदि सखिवचो निशम्य मध्ये निज परयोर्बलयोरथं स्थितवती परसैनिकायुरक्षणा यवती पार्थ सखेरतिर्ममस्तु
हितवती परसैनिकायुरक्षां पार्थ सखेरतिर्ममास्तु। જો હ ને ર જોડેલા છે એટલે રીત તમે બોલી શકો, એમાં હ સાયલન્ટ થઈ શકે, રીતવતી એવી રીતે પણ બોલી શકાય, રાઈટ? ટ્યુનની થોડી પ્રેક્ટિસ એકચ્યુઅલી ગઈકાલે મારે મૂકવાની રહી ગઈ, પણ વી મસ્ટ ટ્રાય. યસ, નેક્સ્ટ પ્રકાશ પ્રભુ ટ્રાય. ગુરુનાથ પ્રભુ તમે કર્યો કે નહીં, આઈ ડોન્ટ નો. ચાલો. સપદી સખી વચો નિશમ્ય મધ્યે નિજ પરયોર બલયોરથમ નિવેશ્યા. સપદી સખી વચો નિશામ્ય મધ્યે નિજ પરયો બલયોરથમ નિવેશ્ય. સ્થિતિવતી પરસૈનિકાર્યુરક્ષણ ऋतवती पार्थ सकेरति ममास्तु. સ્થિતવતી सपदि सखी वचो निशम्य मध्ये निज परयोर बलयोरथम निवेश्य. સપદી સખી વચો નિશમ્ય મધ્યે નિજ પરયો બલયોરથમ નિવેશ્ય. ऋतवती पर सैनिकायुरक्षणा ऋतवती पार्थ सखेरतिर्ममास्तु. સ્થિતવતી પરસૈનિકાયુરક્ષણા ऋतवती पार्थ सखेरतिर्ममास्तु. પ્રેક્ટિસ. सपदि सखी वचो निशम्य मध्ये निज परयोर्बलयोरथम निवेश्य. सपदी सखी वचो निशाम्य मध्ये निज परयोर्बलयोरथम हितवती पर सैनिकायुरक्षणा रतवती पार्थ सखे रतिर्ममास्तु. સ્થિતવતી પરસૈનિકાયુરક્ષણા પાર્થ સખેરતિર્મમાસ્તુ. સખામાં મારી મતી જાય. યસ યસ, ચાલો. સપદી સખી વચો નિશમ્ય મધ્યે નિજ પરયોર્બલયોરથમ નિવેશ્ય. સપદી સખી વચો નિશામ્ય મધ્યે નિજ પરયોર્બલયોરથમ નિવેશ્ય. हितवती परसैनिकायुरक्षणा ऋतवती पार्थ सखेरतिर्ममास्तु. સ્થિતવતી પરસૈનિકાયુરક્ષણા ऋतवती पार्थ सखेरतिर्ममास्तु. સોરી. યસ, માતાજી. સપદી સખી વચો નિશામ્ય મધ્યે નિજ પરયોર્બલયોરથમ નિવેશ્ય. સપદી સખી વચો નિશમ્ય મધ્યે हितवती परसैनिकायुरक्षणा ऋतवती पार्थ सखेरतिर्ममास्तु.
सपदि सखी वचो निशम्य मध्ये निज परयो बलयो रथं निवेश्य सपदि सखी वचो निशम्यमध्ये निज परयोर्बलयो रथं निवेश्य स्थितवती परसैनिकायुरक्षणा ऋतवती पार्थ सखेरतिर्ममास्तु स्थितवती ऋतवती पार्थ सखेरतिर्ममास्तु सपदि सखी वचो निशाम्य मध्ये निज परयोर्बलयोरथं निवेश्य सपदि सखी वचो निशम्य मध्ये निज परयोर्बलयोरथं ऋतवती परसैनिकायुराक्षणा ऋतवती पार्थ सखेरति ममास्तु सपदि सखी वचो निशाम्य मध्ये निज परयोर्बलयोरथं निवेश्य सपदि सखी वचो निशाम्य मध्ये निज परयोर्बलयोरथं निवेश्य रतवती परसैनिकायुरक्षणा रतवती पार्थ सखेरति ममास्तु ऋतवती परसैनिकायुरक्षणा ऋतवती पार्थ सखेरतिर्ममास्तु सपदि वचो निशाम्य मध्ये निज परयोर्बलयोरथं निवेश्य सपदि सखी वचो निशाम्य मध्ये निज परयोर्बलयोरथं निवेश्य चित्तवती परसैनिकायुरक्षणा चित्तवती पार्थ सखेरतिर्ममास्तु सैनिकायुरक्षणा चित्तवती पार्थ सखेरतिर्ममास्तु सपदि सखी वचो निशम्य मध्ये निज परयोर्बलयोरथं निवेश्य सपदि सखी वचो निशम्य मध्ये निज परयोर्बलयोरथं निवेश्य स्थितवती परसैनिकायुरक्षणा ऋतवती पार्थ सखेरतिर्ममास्तु स्थितवती परसैनिकायुरक्षणा पार्थ सखेरतिर्ममास्तु सपदि सखी वचो निशाम्य मध्ये निज परयोर्बलयोरथं निवेश्य सपदि सखी वचो निशाम्य मध्ये निज परयोर्बलयोरथं निवेश्य
चित्तवती परसैनिकायुरक्ष्णा यतवती पार्थ सखेरतिर्ममास्तु सीतावती परिनिकायुरक्षणारितवती पार्थ पार्थसखेरतिर्ममास्तु सपदि सखी वचो निशाम निज पयोर्बलयो रथम निवेश्य सपदि सखी वचो निशाम निज पयोर्बलयो स्थितवती परसैनिकायुरक्षं धृतवती पार्थ सखेरतिर्ममास्तु सपदि सखी वचो निशम्यमध्ये निज परयोर्बलयो रथं निवेश्य सपदि सखी वचो निशाम्यमध्ये परयोर्बलयो रथं निवेश्य स्थितवती परसैनिकायुरक्ष्णा ऋतवती पार्थ सखेरतिर्ममास्तु स्थितवती परसैनिकायुरक्ष्णा यतवती पार्थ सखेरतिर्ममास्तु सपदि सखी वचो निशाम्यमध्ये निज परयोर्बलयो रथं निवेश्य सपदि सखी वचो निशाम्यमध्ये निज परयोर्बलयो रथं निवेश्य हितवती परसैनिकायुरक्षणावती पार्थ सखेरतिर्ममास्तु सीतवती परसैनिकायुरक्षणावती पार्थ सखेरतिर्ममास्तु सपदि सखी वचो निशाम्यमध्ये निज परयोर्बलयो रथं निवेश्य सपदि सखी वचो निशाम्यमध्ये निज परयोर्बलयो रथं निवेश्य हितवती परसैनिकायुरक्षणा रतवती पार्थ सखेरतिर्ममास्तु स्थितवती परसैनिकायुरक्षणारितवती पार्थ सखेरतिर्ममास्तु ओके सपदि सखी वचो निशाम्यमध्ये निज परयोर्बलयो रथं निवेश्य सपदि सखी वचो निशाम्यमध्ये परयोर्बलयो रथं निवेश्य स्थितवती परसैनिकायुरक्षणा यतवती पार्थ सखेरतिर्ममास्तु स्थितवती परसैनिकायुरक्षणावती पार्थ सखेरतिर्ममास्तु सपदि सखी वचो निशाम्यमध्ये निज परयोर्बलयो रथं निवेश्य
સપદી સખી વચો નિશમ્યમધ્યે નિજ પરયોર્બલયોરથમ સ્થિતવતી પરસે નિકાયુરક્ષણા ऋतवती पार्थ सखेरतिर्ममास्तु લાસ્ટ વન કોઈને બોલાવવું હોય then we'll start. Okay, nobody. ચાલો, very good. At least 7:30 we should pause so that ચર્ચા માટે વાંચન માટે સમય રહે, right? If there are so many people then પણ ખરેખર આ શ્લોક બોલવાથી એક અલગ જ પ્રકારનો આશીર્વાદ મળતો હોય એવું લાગે. ઇટ ઇઝ અ ફેક્ટ, સત્ય વાત છે, અનુભવ કરી શકીએ આપણે એને, એટલા બધા પાવરફુલ છે ભાગવતમના શ્લોકો. સો all sincere students, I mean, who really want to progress spiritually, must try, right? Must try reciting Sloka of Bhagavatam. બરાબર? હવે સિન્સિયરિટીની ડેફિનેશન ક્યાંથી લાવી? સિન્સિયરિટી ઇઝ ઇન્ટરનલ મેઝર, સબ્જેક્ટિવ પણ છે, ઓબ્જેક્ટિવ પણ છે. But at least those who are like maybe chanting 16 rounds or મોઢે થઈ જાય છે પ્રભુજી, શ્લોક મોઢે થઈ જાય છે. બહુ સરસ. કૃષ્ણ's blessing મોઢે થઈ જાય તો હું સર્ચ કરી રહ્યો છું. અમરીશ પ્રભુનું પોસ્ટિંગ મળી ગયું છે. ચાલો, શબ્દાર્થ લેશું આપણે. સપદી યુદ્ધ ભૂમિ ઉપર. સખી વચઃ મિત્રની આજ્ઞા. સખી વચઃ મિત્રની આજ્ઞા. નિશમ્ય સાંભળીને. નિશમ્ય સાંભળીને. મધ્યે ની વચ્ચે. મધ્યની વચ્ચે. નીચ પોતાના. નિજ પોતાના. પરયોહો અને દુશ્મન દળ. પરયોહો અને દુશ્મન દળ. બલયોહો બળ. બલયોહો બળ. રથમ રથ. રથમ રથ. નિવેશ્ય પ્રવેશ કરીને. નિવેશ કરીને. સ્થિતવતી ત્યાં રહેતી વખતે. સ્થિતવતી ત્યાં રહેતી વખતે. પર સૈનિક દુશ્મન સૈનિકોના. પર સૈનિક દુશ્મન સૈનિકોના. આયુહુ આયુષ્ય. આયુષ્ય. અક્ષણા જોઈને. અક્ષણા જોઈને. વતી ઘટાડવાનું કૃત્ય. ઘટાડવાનું કૃત્ય. પાર્થ અર્જુન પૃથા કુંતીના પુત્રના. યસ યુ આર રાઈટ. સખે મિત્રને. સખે મિત્રને. રતિહિ ઘનિષ્ઠ સંબંધ. રતિહિ ઘનિષ્ઠ સંબંધ. મમ મારો. મારો. અસ્તુ હોજો. હોજો. પાર્થ સખી રતિ મમાસ્તુ. કેટલો સરસ શબ્દ છે, અદ્ભુત. અનુવાદ બાય હિઝ ડિવાઇન ગ્રેસ એ શ્રી ભક્તિ વેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ કી જય. કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિમાં અર્જુન અને દુર્યોધનના સૈનિકો વચ્ચે મિત્ર આજ્ઞાના પાલન અર્થે ભગવાન શ્રી કૃષ્ણ પ્રવેશ્યા અને ત્યાં હતા તે દરમિયાન તેમણે પોતાની કૃપાપૂર્ણ નજર વડે વિરોધ પક્ષની આયુષ્ય મર્યાદા ટૂંકાવી નાખી. તેમણે દુશ્મનો તરફ માત્ર નજર કરીને આમ કર્યું હતું, મારું મન તે કૃષ્ણમાં સ્થિર થાવ. કઈ ઘટના છે? આપણે ભગવદ ગીતામાં ક્યારે આવે છે આ ઘટના? પહેલા રથ લઈ જવાનું. એક્ઝેક્ટલી.
સ્વત લઈ જાય છે વચ્ચોવચ્ચ. વચ્ચોવચ્ચ લઈ જાય છે અને વચ્ચે મૂકી દે છે. અને આપણે જનરલી ભગવદ્ ગીતા 18 ડેઝમાં કયા 3 પાત્રોની માનસિકતાની ચર્ચા કરીએ છીએ? ધૃતરાજ, દુર્યોધન અને અર્જુન. દ્રોણાચાર્ય. ધૃતરાજ, દુર્યોધન અને અર્જુન. ઓકે, અહીંયા આગળ હવે એ જ ઘટનામાં 4થું પાત્ર ઉમેરાય છે કે જે મહાભાગવત છે અને ભગવાનના અનન્ય ભક્ત છે એવા ભીષ્મ પિતામહની માનસિકતા. ઇટ્સ અનધર એંગલ. અને ખરેખર બહુ ધ્યાનથી એને સ્ટડી કરવાનો અથવા તો સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ આપણે. કઈ માનસિકતાથી જુએ છે અને એમના વિચારો શું છે, અને ખરેખર શુદ્ધ ભક્તના વિચારો ધેટ મીન્સ કે એવું ખરેખર બન્યું હોય એવું છે. યસ, દર્શના રાજગોર માતાજી વાંચો તમે. હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાર્થ બાય એસી ભક્તિ વેદાંત સ્વામી શ્રી પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા 1.21-25 માં અર્જુને પોતાનો રથ બંને પક્ષના સૈનિકોના સૈન્યો વચ્ચે મૂકવા અચ્યુત એવા ભગવાન શ્રી કૃષ્ણને જણાવ્યું. પોતાને યુદ્ધમાં જેમનો સામનો કરવાનો હતો તે શત્રુઓનું નિરીક્ષણ કરી રહે ત્યાં સુધી ત્યાં રહેવા તેમને કહ્યું. જ્યારે ભગવાનને એમ જણાવવામાં આવ્યું ત્યારે તેમણે તરત જ કોઈ આજ્ઞાપાલકની માફક એ પ્રમાણે કર્યું અને ભીષ્મ આ રહ્યા, દ્રોણ આ રહ્યા વગેરે કરીને સામા પક્ષના બધા જ મહત્વના પુરુષો બતાવ્યા. ભગવાન સર્વોચ્ચ પરમાત્મા છે, તેથી સામી વ્યક્તિ ભલે ગમે તે હોય છતાં તેઓ નથી તેના આજ્ઞાપાલક કે નથી તેના સંદેશાવાહક, પરંતુ પોતાના શુદ્ધ ભક્તો માટેની તેમની અહેતુકી કૃપા અને સ્નેહના કારણે તેઓ ઘણીવાર આજ્ઞાકિત સેવકની માફક ભક્તની આજ્ઞાનું પાલન કરે છે. નાના બાળકની આજ્ઞા પ્રમાણે કરતા જેમ પિતા ખુશ થાય તેમ ભક્તની આજ્ઞા અનુસાર કરતા ભગવાન ખુશ થાય છે. ભગવાન અને તેમના ભક્તો વચ્ચેના દિવ્ય પ્રેમને કારણે જ એ શક્ય બને છે. અને ભીષ્મદેવ આ બાબત અંગે સભાન હતા, તેથી તેમણે ભગવાનને પાર્થ સખા અર્થાત અર્જુનના મિત્ર કહીને સંબોધ્યા. ભગવાને એમની કૃપાળુ દ્રષ્ટિથી શત્રુઓના આયુષ્યની મર્યાદાને ટૂંકાવી નાખી. એમ કહેવાય છે કે કુરુક્ષેત્રના યુદ્ધ મેદાન પર એકઠા મળેલા સર્વ યોદ્ધાઓ પોતાના અંતકાળે ભગવાનના સાક્ષાત દર્શન કરવાને લીધે મુક્તિ પામ્યા. આમ ભગવાને અર્જુનના શત્રુઓના આયુષ્ય ટૂંકાવી દીધા. તેનો અર્થ એવો ન કરાય કે ભગવાન અર્જુનના હેતુ માટે પક્ષપાતી બન્યા. ખરેખર તો ભગવાને દુશ્મનો ઉપર કૃપા કરી, કારણ કે જો તેઓ સામાન્ય રીતે જીવન જીવતા ઘરે મૃત્યુ પામતા હોત તો તેઓ મુક્તિ પામ્યા ન હોત. અહીં કુરુક્ષેત્રમાં અંતકાળે ભગવાનના દર્શન કરવાની તક તેમને મળી, એથી તેમણે આ ભૌતિક જીવનમાંથી મુક્તિ પ્રાપ્ત કરી. તેથી ભગવાન સર્વથા કલ્યાણકારી છે અને તેઓ જે કાંઈ કરે છે તે સર્વના ભલા માટે હોય છે. દેખીતી રીતે તો તે તેમના મિત્ર અર્જુનના વિજય માટે હતું, પરંતુ ખરેખર તો તે અર્જુનના શત્રુઓના ભલા માટે હતું. આવી ભગવાનની દિવ્ય લીલાઓ હોય છે અને જે કોઈ એ સમજે છે તે પણ આ ભૌતિક દેહનો ત્યાગ કર્યા પછી મુક્તિ પામે છે. ભગવાન કોઈ પણ સંજોગોમાં કંઈ ખોટું કરતા નથી, કારણ કે તેઓ પરમ છે અને સર્વદા બધા માટે કલ્યાણકારી છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ દર્શના માતાજી. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિને ઇતિ નામ્ને. નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્યસ્તારિણે. પ્રભુપાદ એમના લેક્ચરમાં એક પેલો દાખલો આપે છે. બીજું વિશ્વયુદ્ધ ચાલતું હતું અને એક વ્યક્તિ યુકે પ્રેસિડેન્ટ એ વખતના વિન્સ્ટન ચર્ચિલ આઈ થિંક એમની એપોઇન્ટમેન્ટ લે છે. અને ખ્યાલ હોય તો મોસ્ટલી એમાં ઓપોઝિંગ પાર્ટીમાં એક ગ્રુપ હતું જે હિટલર અને જાપાન વાળા અને એ બધાનું, અને જર્મની જાપાન એ બધા, અને બીજું ગ્રુપમાં જે લીડ હતા એ મોસ્ટલી યુકે યુએસ, રાઈટ. યુકે વોઝ ઓલ્સો એ વખતે એવું કહેવાય કે ભાઈ હજી પણ ઇંગ્લેન્ડની સત્તા ચારે બાજુ ઘણી બધી ફેલાયેલી હતી, એટલે દે વેર ઇન સેન્ટર અને વેરી પાવરફુલ. અને ચર્ચિલ જે છે એ એના પ્રેસિડેન્ટ પાછા, એટલે ઓર એનું સેન્ટર ઓફ ફોકસ બધાનું. અને પાછું વિશ્વયુદ્ધ ચાલે, એટલે સામાન્ય યુદ્ધ નહીં કે બે રાષ્ટ્ર વચ્ચેનું હોય, આ તો આખું વિશ્વ જેમાં જોડાયેલું છે એવું.
એટલે કેટલી બધી જેને કહેવાય કે એન્ઝાયટી હોય, કેટલું બધું કામ હોય. એટલે એક વ્યક્તિ એવા કામની વચ્ચે વિન્સ્ટન ચર્ચિલનું કંઈક એપોઇન્ટમેન્ટ લે છે અને એને મળવા માટે જાય છે. તો મળવા માટે જાય છે અને ત્યાં એને બહાર વેઇટિંગમાં બેસાડે છે. એટલે બેસી રહે છે 10 મિનિટ, 15 મિનિટ, 20 મિનિટ. એને અકળાય છે કે કેમ આટલી બધી વાર થાય છે. એટલે એક વ્યક્તિને પૂછે છે તો કે પ્રાઇમ મિનિસ્ટર ઇઝ વેરી બિઝી, વોટ્સ એવર, પ્રેસિડેન્ટ ઇઝ વેરી બિઝી. એટલે કે થોડી વાર પછી મળશે. પાછી બીજી 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ, 20 મિનિટ જતી રહી. પાછા ઊભા થયા, પાછા પૂછે છે કે ખરેખર મેં એપોઇન્ટમેન્ટ લીધી હતી પણ કેમ વાર થાય છે. એટલે કે તમને ખબર નથી કે વિશ્વયુદ્ધ ચાલે છે અને કે એક બાજુ કે ઇંગ્લેન્ડ તો કે ફોકલ પોઝિશનમાં અને કેટલું કામ હોય ટોપની વ્યક્તિને. પ્લીઝ હેવ પેશન્સ, પ્લીઝ સીટ. પાછા બેસાડે છે. પાછી થોડી વાર થાય છે. હવે પેલાથી રહેવાતું નથી. એટલે બાજુમાં જે આમ કોરિડોર હોય છે, કોરિડોરમાં એ ચાલતા ચાલતા જાય છે અને ત્યાં આગળ ચાલતા ચાલતા જઈને એક બારણું બંધ હોય છે. એને લાગે છે લગભગ આ જ બારણું હશે અને અહીંથી જ આવશે ચર્ચિલ. એટલે આમ જોવાનો ટ્રાય કરે છે. પછી એની અંદર પેલું જે ચાવી નાખવાનું કાણું હોય ને એમાંથી એ જોવાનો પ્રયત્ન કરે છે. ચાવીનું કાણું ખબર છે ને, પેલા આરપાર દેખાય એવું ચાવીનું કાણું આવતું. એટલે એમાં આરપાર જોવા માટે આમ અંદરથી નીચે નમીને આમ આંખોથી જોવે છે. તો અંદર જોવે છે તો વિન્સ્ટન ચર્ચિલ છે એ નીચે જેને કહેવાય ને કે 4 પગે હોય છે. એટલે 2 હાથ અને 2 પગ ઉપર ઘોડો બન્યા હોય છે અને એમનો પુત્રનો પુત્ર, પૌત્ર જેને કહેવાય, એ જે છે એ એમના ઉપર ચડી ગયેલો હોય છે અને જેને કહેવાય ને કે નકલી ચાબુક લઈને ચલ મેરે ઘોડે ટીક ટીક ટીક, ચલ મેરે ઘોડે ટીક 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 એમ કરીને. હા, અને વિન્સ્ટન ચર્ચિલ બી એકદમ ઘોડાની માફક આમ માથું હલાવતા હલાવતા ચાલતા હોય છે. એટલે એ જોઈને અચંબિત થઈ જાય છે કે આ શું કે. અને પ્રભુપાદ આ પોઈન્ટ ઉપર બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કહે છે કે ધીસ ઇઝ હાઉ કૃષ્ણ બિહેવ્સ વિથ હિઝ ડિવોટી, એટલે અહીંયા આગળ કીધું ને કે ભાઈ અર્જુનના સારથી બન્યા અને અર્જુને આજ્ઞા કરી અને મિત્રની આજ્ઞાનું પાલન કરે છે તુરંત. ઇટ ઇઝ લાઈક ધેટ. નાનું બાળક હોય એને કહેવા પ્રમાણે કરવામાં મોટા લોકો પણ ઘરના જે હોય, માતા પિતા કે દાદા દાદી, એ લોકોને આનંદ આવતો હોય. એવી રીતે ભગવાનને આનંદ આવે છે આ લીલામાં. આ લીલા બહુ મહત્વની છે. અર્જુન કહે છે અને ભગવાન રથને વચ્ચે લઈ જાય છે. નાની વસ્તુ નથી. કંઈ ભગવાનને ખબર નથી પડતી કે શું કરવાનું છે. મહાન જેને કહેવાય કે રાજવી છે, યશસ્વી યોદ્ધા છે અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, રાઈટ. પણ જસ્ટ એન ઓબિડિયન્ટ ચાઇલ્ડ, રાઈટ, એઝ એન ઓબિડિયન્ટ પર્સન, ઓબિડિયન્ટ ડ્રાઈવર, રાઈટ, યુ કેન સે. એકદમ ઇમિડિયેટલી યસ, તુરંત જ લઈ જાય છે. એકચ્યુઅલી ભગવાનનો આ ગુણ આપણે પણ શીખવો જોઈએ કે વી હેવ ટુ હેવ ઓબિડિયન્સ. જે કંઈ પણ આજ્ઞા હોય, જે કંઈ પણ કમાન્ડ હોય, એઝ ઇફ લાઈક ઇન આર્મી, કમાન્ડ મળ્યો એટલે પછી આગળ જે કહે કરવાનું હોય. ભગવાનને જો આટલું ગમતું હોય પોતાના ભક્તોની આજ્ઞા પાલન કરવાનું, તો આપણે પણ એમના ભક્તોની આજ્ઞા પાલન કરવા માટે એકદમ આતુર રહેવું જોઈએ. લાઈક એમના ભક્ત, શુદ્ધ ભક્ત શીલા પ્રભુપાદ એમને આજ્ઞા આપી છે કે નિત્યમ ભાગવત સેવયા. તમે રોજ ભાગવતના ક્લાસ કરજો, તમે રોજ ભગવદ્ ગીતા સમજવાનો પ્રયત્ન કરજો, તમે રોજ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરજો, તમે રોજ ભગવાનને ભોગ ધરાવજો, ભક્તોના સાનિધ્યમાં રહેજો. ધીઝ આર હિઝ કમાન્ડ્સ અને વી હેવ ટુ ફોલો. જો કૃષ્ણ જો એમના ભક્તના આદેશ આટલા જેને કહેવાય કે નમ્રતાથી અને તુરંત અને સચોટ રીતે પાલન કરતા હોય તો આપણે તો જરૂર કરવું જોઈએ, રાઈટ. બહુ સરસ શબ્દો છે અહીંયા આગળ. સખી વચો, એટલે નીચે તો 5 સખા કીધું જ છે, પણ અહીંયા આગળ શું કીધું છે? સખી વચો. સખી વચો બહુ સરસ શબ્દ છે. એટલે કે પોતાના મિત્ર અર્જુનની વાતો અથવા એમની આજ્ઞા નિશમ્ય એટલે સાંભળીને, અને નિજ પરયો બલયોર મધ્યે, એટલે નિજ એટલે પોતાના, પરયો એટલે બીજાના, બરાબર, સામેના શત્રુના, એ બંનેના બળ એટલે કે સેનાઓ ની વચ્ચે, બરાબર ને. નિજ પરયો બલ મધ્યે, બલયો મધ્યે, રાઈટ. એટલે પાંડવોની સેના, કૌરવોની સેના, અને બળ એટલે સેના, અને એની મધ્યે લાઈને મૂકી દીધી. અને કેવી રીતે? સપદી, એકદમ તુરંત, બિલકુલ વેટ નથી કર્યો, તુરંત ઇમ્પ્લિમેન્ટેશન, નો ગેપ, તુરંત જ ઇમ્પ્લિમેન્ટ કર્યું છે. અને
ભીષ્મ પિતામહની દ્રષ્ટિ જુઓ, એમની આ દ્રશ્યને જોવાની અથવા તો આ ઘટનાને જોવાની એમની થોટ પ્રોસેસ જે છે, એમની વિચારસરણી છે, એ જોઈને આપણે એકદમ જેને કહેવાય ને કે અચંબિત થઈ જઈએ. એટલું અદ્ભુત એમની દ્રષ્ટિ છે. શું દ્રષ્ટિ છે? કે તમારી દ્રષ્ટિથી અક્ષરા એટલે ભગવાનની આંખો અથવા એમની દ્રષ્ટિથી શું થયું? તો કે વિપક્ષી દળ, પર સૈનિક એટલે વિપક્ષી દળના સૈનિકો, એમની આયુ જે છે એ શું થઈ? રીતવતી અથવા ઓછી થઈ ગઈ. કેટલું અદ્ભુત છે. કોઈએ આવું વિચાર્યું નહીં હોય. દુર્યોધને નહીં વિચાર્યું હોય, કૌરવોએ નહીં વિચાર્યું હોય, ઇવન દ્રોણાચાર્યજીએ નહીં વિચાર્યું હોય. Nobody would have thought કે માત્ર કૃષ્ણની દ્રષ્ટિથી વિરોધ પક્ષના જે યોદ્ધાઓ છે એમનું આયુષ્ય ઓછું થઈ ગયું છે. વાવ! શું એમની થોટ પ્રોસેસ છે. અને એટલે જયારે અર્જુન અને યુધિષ્ઠિર જયારે આશીર્વાદ માંગે છે ત્યારે દિલ ખોલીને આશીર્વાદ આપે છે, વિજયી ભવ. અને કેમ? તો ખબર છે કૃષ્ણ છે એમની સાથે, અને કૃષ્ણના ભક્તો છે તો સ્વાભાવિક રીતે વિજયી થવાના જ હોય. અને આ બહુ જ મોટી વાત છે કે ભીષ્મ પિતામહ માત્ર આ દ્રષ્ટિથી જોઈ શકે છે. નોબડી એલ્સ. ભગવાનનો ભક્ત હોય એ જ રિયલાઇઝ કરી શકે. નોબડી એલ્સ કેન રિયલાઇઝ ધીસ. ભગવાનનો ભક્ત રિયલાઇઝ કરી શકે કે બીજા ભક્તોના જે શત્રુ છે એમને ભગવાન પોતાની દ્રષ્ટિ માત્રથી મારી નાખે છે, એમના જીવનનું આયુષ્ય ઓછું કરી નાખે છે. અને તો મારા જીવનમાં ભગવાન આવું ક્યારે કરશે? જ્યારે આપણે ખરેખર એ રીતે પ્રયત્ન કરતા હોઈએ તો આપણા પણ ઘણા બધા શત્રુઓ છે. આપણા શત્રુઓ કોણ છે? આપણા શત્રુઓ છે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર્ય. રાઈટ? આ બધા આપણા શત્રુઓ છે. અને જો આપણે કૃષ્ણજીને આપણી બાજુ લાવવાનો પ્રયત્ન કરીએ તો કૃષ્ણજી એમની દ્રષ્ટિ માત્રથી આપણા જે આ શત્રુઓ છે જેને કહેવાય ને કે બળવિહીન કરી દે છે. જેવી રીતે ભગવાન 11મા અધ્યાયમાં અર્જુનને કહે છે ને, વિશ્વરૂપ બતાવીને કહે છે કે નિમિત્ત માત્ર ભાવ સવ્ય સાચી. તારે નિમિત્ત માત્ર બનવાનું છે. આ બધાને મેં મારી નાખ્યા છે. કેવી રીતે મારી નાખ્યા છે? ભીષ્મ પિતામહ કહે છે એવી રીતે. કેવી રીતે? દ્રષ્ટિપાત કરી. જસ્ટ બાય સી. આપણને એ જ્યારે શ્રદ્ધા ઉત્પન્ન થાય આ દ્રશ્ય જોઈને, કે જે ભીષ્મ પિતામહને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે શ્રી કૃષ્ણે દ્રષ્ટિ માત્રથી અર્જુનના એટલે કે પાંડવોના જે શત્રુઓ છે એની આયુષ્ય ઓછું કરી નાખ્યું. એવી શ્રદ્ધા આપણે પણ ઉત્પન્ન થાય એવી ભગવાનને પ્રાર્થના કરીએ કે જેથી આપણા જે શત્રુઓ છે કે જે આપણને આધ્યાત્મિક રીતે આગળ વધવામાં આડખીલી રૂપ છે, અને આપણે એમ વિચારીએ છીએ કે હું તો બહુ નબળો છું, હું કેવી રીતે લડી શકું? આ કામ સામે કેવી રીતે લડી શકું? લોભ સામે કેવી રીતે લડી શકું? ઈર્ષા સામે કેવી રીતે લડી શકું? જેટલી વાર હું શસ્ત્ર ઉઠાવું છું એવું લાગે છે કે મારા કરતા અનેક ગણા શક્તિશાળી છે આ બધા રીપુ. પણ જો આપણી પડખે શ્રી કૃષ્ણ હોય, જો આપણે ભાગવતમનું નિત્ય સેવા કરવાનો પ્રયત્ન કરતા હોઈએ, પ્રભુપાદ જેવા મહાન ભક્તની આદેશ પ્રમાણે જો આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે જો આપણે હૃદયપૂર્વક જપ કરવાનો પ્રયત્ન કરતા હોઈએ, સાંભળવાનો પ્રયત્ન કરતા હોઈએ, તો શ્રી કૃષ્ણ એમની દ્રષ્ટિ માત્રથી આ બધા રીપુ કે જે જન્મથી આપણને સતાવી રહ્યા છે, પાંડવોને પણ કેટલા સમયથી સતાવી રહ્યા હતા, બાળપણથી, એમનું સામ્રાજ્ય પડાવી લીધું છે. આપણું પણ સામ્રાજ્ય છે. આપણું સામ્રાજ્ય શું છે? કે આપણા પિતાના ઘરમાં પાછા જવું, એ પણ પડાવી લીધું છે આ બધા શત્રુઓએ. તો આપણું સામ્રાજ્ય પણ આપણને પાછું દઈ દે શ્રી કૃષ્ણજી. નહીં, મારા બાળકો જે છે એના માટે છે. સો ભીષ્મ પિતામહ અદ્ભુત, શું એમની વિચારસરણી છે એ આપણને ખરેખર એનાથી થાય છે કે આમ તો લડતા હતા સામેથી, પણ ઇન્ટરનલી કમ્પ્લીટલી સરેન્ડર છે. કમ્પ્લીટલી સરેન્ડર, એકદમ દાસ ભાવ છે, જે કાલના શ્લોકમાં આપણે જોયો હતો. રાઈટ? ટોટલી એમને ક્લિયર છે શ્રી કૃષ્ણ સામે છે એટલે વિજય તો, એ તો ગઈકાલના શ્લોકમાં બી કીધું ને, વિજય શકે. વિજય તો પાર્થનો જ છે, કારણ કે શ્રી કૃષ્ણ એમની સાથે છે. પણ એમને એના ઉપરાંત બીજી શું ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ દેખાય છે?
એમને એ દેખાય છે કે શ્રી કૃષ્ણની ભક્ત વત્સલતા કેટલી છે. અર્જુન જેવો બોલ્યો રથને વચ્ચે લઈ લો, તુરંત રથને વચ્ચે લઈ આવે છે. અને કોઈ પણ યુદ્ધ અથવા તો કોઈ પણ મોટો પ્રોજેક્ટ કે કોઈ પણ કાર્ય, ઇવન નાનું પણ કાર્ય હોય, સ્ટાર્ટિંગ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, રાઈટ? તો આપણે બધાને ખ્યાલ છે કે જેને કહેવાય ને કે સારી શરૂઆત એ અડધી જીતની નિશાની છે, એવું કે છે ને. ગુડ સ્ટાર્ટ ઇઝ હાફ વિક્ટરી. અને તમે જુઓ છો કે કૌરવોને, ભીષ્મ પિતામહને, દ્રોણાચાર્યને, ઇવન પાંડવો અને બધાને ભગવાને એકદમ સુસ્થાપિત કરી દીધું યુદ્ધ શરૂ થતા પહેલા. જસ્ટ બાય ફોલોઈંગ ધ કમાન્ડ ઓફ અર્જુન, કૃષ્ણ એસ્ટાબ્લિશ્ડ. અને એમાં ખાસ કરીને જેમને ક્લિયર છે કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, એ બધા જ જોઈને અચંબિત થઈ ગયા છે કે અર્જુનજી જે છે આદેશ આપે છે અને કૃષ્ણજી ઇમિડિયેટલી એક સારથી જેવી રીતે તુરંત એનું પાલન કરે એમ પાલન કરે છે. ભીષ્મ પિતામહનું ફોકસ એમાં છે. અર્જુનની વાતો સખી વચ. ભીષ્મ પિતામહ એવું નથી કીધું કે રથી વચ. રથી એટલે કે જે પાછળ બેઠેલો પેસેન્જર કે જે યોદ્ધા હોય એના કહેવા પ્રમાણે ના, સખી વચ. સખી વચ મીન્સ વોટ? તમે એના સખા છો માટે તમે આ પોઝિશન સ્વીકારી છે, તમે એના સખા છો માટે તમે એના ઓર્ડરનું પાલન કરો છો. અને કૃષ્ણ લવ્સ ટુ ડુ ધેટ. એ વાત માત્ર ભક્તોને જ દેખાઈ શકે, બીજા કોઈને ના દેખાઈ શકે. અને એ વાતને જેટલી વાર વિચારીએ, જેટલી વાર એને ઉપર આપણે ચર્ચા કરીએ, એને બોલીએ, દાખલા તરીકે આ શ્લોક બોલીએ, જેટલી વાર બોલીએ એટલી વાર આપણને એનાથી એક જેને કહેવાય ને કે બળ પ્રાપ્ત થાય કે ભગવાન કૃષ્ણ લાઇક્સ ટુ ઓબે ધ કમાન્ડ્સ. ભગવાનને આદેશોનું પાલન કરવું છે, એમને એવા ભક્ત જોઈએ છે. પેલા યશોદામાજી જેવા વઢે એવા, હવે કરીશ, રાઈટ? અર્જુન જેવા, પ્રભુ વચ્ચે લઈ લો, રાઈટ? સો લાઈક ધેટ હી લવ્સ ટુ ડુ ધેટ. અને એકચ્યુઅલી આપણે જ્યારે આ શબ્દો બોલીએ છીએ ત્યારે કૃષ્ણને પણ બહુ ગમે છે. જેટલી વાર પાર્થ સખા, સખી વચ, કૃષ્ણ લાઇક્સ ધેટ. ઓ મારા ભક્ત દ્વારા મને યાદ કરે છે, રાઈટ? તો એ રીતે કૃષ્ણ પણ એઝ ઇફ લાઈક આપણે એક એમની ઉપર એક ફૂલ આપણે એમને ચડાવતા હોઈએ એવું કૃષ્ણ સ્વીકારે છે એને. સેનયોરુભયોર મધ્યે રથમ સ્થાપ્ય મે અચ્યુત યાવદ એતાન નિરીક્ષેહમ યોદ્ધુ કામાન અવસ્થિતાન. અર્જુને શું કીધું હતું? હે અચ્યુત, કૃપા કરીને મારા રથને બંને સેનાઓની વચ્ચે લઈ લો. અને જ્યાંથી હું શું જોવા માંગુ છું તો કે યુદ્ધની અભિલાષા રાખવા વાળા. અને આ જે છે આ શું હતું? આ યુદ્ધ શસ્ત્રોની મહાન પરીક્ષા હતી. હુઝ હુ, આ બી વર્લ્ડ વોર હતો. ધીસ ઇઝ ઓલ્સો વર્લ્ડ વોર. આપણે શરૂઆત કરી વર્લ્ડ વોર 2 થી, પણ આ વિશ્વની અત્યાર સુધીની લડાઈ કદાચ એવું કહી શકાય કે સૌથી લોહિયાળ વર્લ્ડ વોર, સૌથી લોહિયાળ યુદ્ધ હતું. એટલે શસ્ત્રોની મહાન પરીક્ષા હતી આ. અને એમાં અર્જુન કહે છે મારે જે સંઘર્ષ કરવાનો છે, કોની સાથે કરવાનો છે એ મારે જોવું છે. હે અચ્યુત, રથને વચ્ચે લઈ લો. બધાની આંખો પહોળી થઈ ગઈ. કૌરવોની, પાંડવોની. સાક્ષાત શ્રી કૃષ્ણ એકદમ ઇમિડિયેટલી જે કમાન્ડને ફોલો કરે છે. અને અહીંયા આગળ પર અને નીચ બે શબ્દોનો ઉપયોગ થયો છે, જે આપણે પણ ગુજરાતીમાં જનરલી કરતા હોઈએ છીએ, રાઈટ? પારકા, પારકા એટલે બીજાના, બરાબર? અથવા પારકું એટલે બીજાનું. અને નીજ, નીજ એટલે આપણા, હે ને? તો પારકા એટલે બીજાના. તો પારકા એટલે કોના થયા? દુર્યોધનના, કૌરવોના. દુર્યોધન. અને વચ્ચે લઈ જઈને ભગવાન શું કહે છે? કયો શબ્દ બોલે છે ભગવાન? તું જો. અને કોને કોને જો? તો આમ ઇનડાયરેક્ટલી શું કહે છે? આ ભીષ્મ છે, આ દ્રોણ છે. એવી રીતે બધાને બતાવે છે એક એક કરીને. તું એમને જો. અને ભગવાને એકચ્યુઅલી એવું કર્યું કે ત્યાં આગળ લઈ જઈને જો કહીને પહેલે પોતે જોવે તો કહી શકે ને કે ભાઈ આ ભીષ્મ છે, દ્રોણ છે, કર્ણ છે, કૃતવર્મા છે, વોટ્સએવર, અશ્વત્થામા છે. તો પોતે તો જોયા, અને પોતે જોવા માટેથી શું કર્યું તો કે એમને એમના પ્રારબ્ધ કર્મો જે છે
એને એમણે લઈ લીધા. પ્રારબ્ધ હોય એનાથી માણસ જીવતું હોય. એક એક શ્વાસ જે છે એ પ્રારબ્ધના કારણે છે. દરેક શરીરમાં, એવું નહીં કે ખાલી આપણી શરીરમાં. એક શ્વાન, એક કૂતરો હોય એ પણ એના શરીરમાં, એ પ્રાણી શરીરમાં એના જેટલા શ્વાસ હોય એ શ્વાસ એના પ્રારબ્ધના હોય કે એને એ શરીરમાં એક શ્વાસ લેવાનો હોય, રાઈટ? કે આટલા શ્વાસ એને ગણીને રાખેલા હોય એને લેવાના. તો ભગવાને જ્યારે આ યોદ્ધાઓ પર દ્રષ્ટિ કરી ત્યારે એમને એ યોદ્ધાઓનું જે પ્રારબ્ધ કર્મ જે છે એનું પણ હરણ કરી લીધું. કે આટલા શ્વાસ હોય, સમજો કે સંખ્યા નક્કી થઈ હોય કે આટલા કોટી શ્વાસ લેવાના છે, તો એમાં તુરંત રિડક્શન. અને ભગવાન આગળ કહેશે આપણને 39મા શ્લોકમાં, બહુ સરસ આવે છે, યમ ઇહ નિરીક્ષ્ય હતા ગતા સ્વરૂપમ. એટલે જે કોઈને પણ ભગવાને જોયા છે એ દરેકને એકચ્યુઅલી મુક્તિ પ્રાપ્ત થઈ છે. પ્રભુપાદે પણ કીધું, રાઈટ? ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને અચ્યુત કહીને અર્જુનજી કહે છે, એટલે કદી પોતાના જેને કહેવાય ભક્તોની સેવામાં કે ભક્તોને મદદ કરવામાં ક્યારે ઢીલ નથી કરતા. અને ત્યાં સુધી એમને રથને વચ્ચે રાખવાનો છે જ્યાં સુધી અર્જુન પૂરેપૂરી સેના જોઈ ના લે, રાઈટ? એવું નથી કે ખાલી વચ્ચે લઈ ગયા, પૂરું થઈ ગયું, ચાલો હવે પોતાની મરજી પ્રમાણે રથને આમ તેમ લઈ જશે. ના, જ્યાં સુધી અર્જુનનું નિરીક્ષણ પૂરું ના થાય. દાખલા તરીકે સ્કૂલમાં ઇન્સ્પેક્શન આવતા હોય છે, ઘણા બધા અહીંયા ટીચર્સ છે, ખ્યાલ હશે. ઇન્સ્પેક્શન આવે તો ઇન્સ્પેક્શન આવવાના હોય એના કેટલા દિવસ પહેલાથી શરૂઆત થાય, આવે નહીં ને જાય નહીં ત્યાં સુધી બધા જ એકદમ ખડે પગે હોય, રાઈટ? તો ભગવાન એકદમ જેને કહેવાય એલર્ટ મોડમાં હતા કે અર્જુન જોઈ રહ્યો છે ને જેવો અર્જુન કહે કે નાવ બસ ઓવર, ઇમિડિયેટલી રથને ત્યાંથી મૂવ કરવાનો. અર્જુન કહે એ બાજુ મૂવ કરવાનો. એટલે પોતે એવું નથી કે રથ લાઈને મૂકી દીધો ને ઢીલા થઈ ગયા છે, અથવા તો રથ લાઈને પાછા પોતાની જાતે ત્યાંથી મૂવ કરી દીધો છે. ના, અનટિલ એન્ડ અનલેસ અર્જુન પોતાનું નિરીક્ષણ, ઓબ્ઝર્વેશન પૂરું ના કરી લે ત્યાં સુધી એ એકદમ જેને કહેવાય એલર્ટ પોઝિશનમાં ત્યાં આગળ ઊભા છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અર્જુન ડિસાઇડ કરી શકે કે મારે કોની સાથે લડાઈની શરૂઆત કરવી છે, એવું પણ હોઈ શકે, રાઈટ? એની પણ એમને તક આપે છે. એટલે એકદમ જાણે આજ્ઞા પાલક કોઈ સેવક હોય ને એવું કાર્ય કર્યું છે. અને ભગવાન પોતે પરમ પુરુષ હોવાના કારણે આમ જોવા જાવ તો પ્રભુપાદ કહે છે કે કોઈના આજ્ઞા પાલક નથી. એમને શું જરૂર છે, રાઈટ? એમને કશું જ કાર્ય કરવાની જરૂર નથી. શું કામ એને કોઈની આજ્ઞા પાલન કરવાનું જરૂર છે? શું કામ એમને કોઈના સંદેશાવાહક બનવાની જરૂર છે? કાંઈ જરૂર નથી. પણ પોતાના ભક્ત ઉપરની અહેતુકી કૃપા જેને કહેવાય, અહેતુકી, એમાં એમનો કોઈ હેતુ નથી હોતો. અને વત્સલતા, જે વાત્સલ્ય હોય એના કારણે એ ક્યારેક ક્યારેક પોતાના ભક્તોનું પાલન એક તત્પર દાસની જેમ કરે છે. દાસ પણ જેવો તેવો નહીં. દાખલા તરીકે તમે કોઈને કંઈ કામ આપ્યું હોય તો એક વ્યક્તિ હોય ઢીલથી કામ કરતી હોય અને બીજી વ્યક્તિ હોય કેમ એકદમ ચોકન્ના, કંઈ પણ કામ આપ્યું, ચાલો કેવી રીતે કરવાનું છે, આ રીતે કરવાનું છે, એકદમ એકાગ્રતાથી પૂરેપૂરો સમય ફોકસ આપીને કરે ને. બેમાં ફેર હોય ને, આખી રિસ્પોન્સમાં જબરદસ્ત ડિફરન્સ કહેવાય. મોટે ભાગે ઇવન જે કોઈ પણ રિક્રુટમેન્ટ હોય કે એ રીતે એમાં લોકો ખાસ જોતા હોય કે માણસ કેટલો રિસ્પોન્સિવ છે અને કેટલો એની આદરતા છે. એ પ્રમાણે એને કામ આપવામાં આવે અને વધારે ને વધારે સારું આપવામાં આવે. તો આપણે આ તો ભૌતિક જગત છે. જ્યારે ભગવાન જે છે, જ્યારે ભક્તના આદેશનું પાલન કરે છે ત્યારે એક તત્પર દાસની જેમ કરે છે. તત્પર, એના માલિકનો એક એક કમાન્ડ ધ્યાનથી સાંભળવાનો અને ન કેવલ એના શબ્દો ઉપર જવાનું, એના વિચારો કે એની લાગણીઓ હોય એની ઉપર પણ જવાનું. અને એટલા માટે એને એક્ઝેક્ટલી કરી શકે. ખાલી શબ્દો સાંભળે, લખેલું વાંચી જાય અથવા બોલેલું કરી જાય, એ તો જેને કહેવાય કે કાઇન્ડ ઓફ મિકેનિકલ. પણ એની પાછળનો ભાવ સમજીને અર્જુને કીધું તું વચ્ચે લઈ લો, પણ વચ્ચે એટલે બે સેનાઓની વચ્ચે તો ગમે ત્યાં વચ્ચે કહેવાય, પણ શું કામ ભીષ્મ પિતામહ અને દ્રોણની સામે જ, રાઈટ? એટલે એક એનો મોટો મોટિવ સમજવા માટે મારે લડવાનું છે કોની સામે, તો કે મુખ્ય માણસ છે ત્યાં જ મૂકી આપું તને, રાઈટ? ત્યાંથી તું જોઈ લે તારે કોની સામે લડવાનું છે. મે બી ગીતાને આપણે એમને લાવી છે ભગવાનને, એટલા માટે એ ત્યાં આગળ લઈ ગયા. પણ મેઇન પોઈન્ટ છે તત્પર દાસ, તત્પર સેવા કરવા માટે એકદમ સજાગ. મેં ઘણી વાર જોયું છે, ઇવન પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ નવી બેચ ચાલુ થવાની હોય ને આગલે દિવસે તો ઓલમોસ્ટ નાઇટ આઉટ હોય. એટલું બધું, કારણ કે
ઇવન આ વખતે બી લગભગ 30,000 રજીસ્ટ્રેશન હતા, પણ બધાને ગ્રુપ એલોકેશનમાં ઘણું બધું ઇસ્યુઝ હોય, ઘણું બધું મેનેજ કરવાનું, એકદમ તત્પર. જ્યાં સુધી પહેલા 1-2 દિવસ બધું 3 દિવસ સેટલ આઉટ થાય ત્યાં સુધી એ અને એમની સાથે બીજા જે કોઈ પણ છે ડીઓટી, ઇવન ઘણા બધા એડમિન્સ છે અહીંયા આગળ, એમને પણ ખ્યાલ હશે શરૂઆતમાં કેટલું બધું ઇન્વોલ્વમેન્ટ હોય, રાઈટ. તત્પર. આપણે પણ જ્યારે આપણી સેવા હોય એકદમ તત્પર દાસના જેમ સેવા કરવી જોઈએ, રાઈટ. જેવી રીતે દાખલા તરીકે સવારના ઉઠવું છે કે સંધ્યામાં જપ કરવા છે કે ભગવાનને ટાઈમ પર સેવા કરવી છે, ભગવાનને ભોગ લગાવવો છે, ભાગવતમને એકદમ તત્પરતાથી સ્ટડી કરવાની, રાઈટ. તત્પરતાથી એને ગાવાનો પ્રયત્ન કરવાનો, તત્પરતાથી આપણે કોઈ પણ લેવલ 1, 2, 3 જેમાં પણ હોય અસાઇનમેન્ટ્સ આપણે કરવાના હોય તો અસાઇનમેન્ટ્સ કરવાના, રાઈટ. એ તત્પરતા ભગવાન આપણને શીખવે છે. ભગવાન દાસ બનીને શીખવે છે, દાસ કેમ બનવું. ને આપણે એમાંથી પ્રેરણા લઈ અને આપણે પણ બીજા ભક્તોની સેવા કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. થોડીક ચર્ચા બાકી છે, આપણે કાલે લઈશું આની ચર્ચા. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રીમદ ભાગવતમ કી જય. જય. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ હરે રામ રામ હરે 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 કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી.